આગળ આપણે 5 કોષમાંથી 2 કોષ જોઈ ગયા છે, અન્નમય કોષ અને પ્રાણમય કોષ. હવે આ ત્રીજો આવે છે મનોમય કોષ, ચોથો વિજ્ઞાનમય કોષ ને પાંચમો આનંદમય કોષ. આપણે મનોમય કોષ વિશે જાણીશું. મનોમય કોષ વિશે એવું કહેવામાં આવે છે કે જે મનનો બનેલો છે એ મનોમય કોષ. પણ મન છે શું? કોણ બતાડે આપણને? એને કઈ રીતે સમજાય? કારણ કે પકડાતું તો છે નહીં, વિઝિબલ નથી, તો એને આપણે આ મન છે એવું કઈ રીતે કહી શકીએ? આપણે એવું કહીએ કે આમ અહીંયા મન છે, પણ અહીંયા તો મગજ છે, મન ક્યાં છે? તો કે એની અંદર જે વિચારો ચાલી રહ્યા છે એ મન છે. તો આપણે એવું સમજીએ કે વિચારોનું એક ગુચ્છ, એટલે કે જ્યાં વિચારો ચાલે છે એવી એક જે સ્પેસ રૂપે જે જગ્યા છે એને મન કહેવામાં આવે છે. હવે જે આ મન છે ને એનું સૂક્ષ્મ સ્વરૂપ આપણે એવું કહીએ છીએ કે દેખાતું નથી, પણ એનું સ્થૂળ સ્વરૂપ આપણે જોઈ શકીએ છીએ. તો મનનું સ્થૂળ સ્વરૂપ શું હોય? એ એક સાધનાનો અને જાણવાનો વિષય છે કે જે હું તમને આગળ કહીશ. આપણી પાસે મન જે છે એને 2 વસ્તુમાં ડિવાઈડ કરવામાં આવે છે. એક જાગ્રત મન એટલે કે કોન્શિયસ માઇન્ડ, અને બીજું અજાગ્રત મન એટલે સબકોન્શિયસ માઇન્ડ. એટલે 2 મનથી આપણે કામ કરીએ છીએ. કોન્શિયસ માઇન્ડ કોને કહીશું? તો કે આપણે આપણી હોશપૂર્ણ પરિસ્થિતિની અંદર આપણે જે વિચારીએ છીએ, આપણે જે શરીરને એક્ટ કરાવીએ છીએ, આપણે જે કામો કરીએ છીએ એને કહેવાય છે કોન્શિયસ માઇન્ડ. તો સબકોન્શિયસ માઇન્ડ કોને કહેશો? એ અજાગ્રત મન. કઈ રીતે આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ? જાગ્રત મનને તો આપણે કહ્યું કે આપણે જે વિચારો ચાલે છે, બેઠા હોય એને જે વિચારો ચાલે છે કે આમ કરવાનું છે, પેલું કરવાનું છે, આવું થઈ જશે, આવું નહીં થાય, મારે આ જોઈએ છે, મારે નથી જોઈતું, આ બધા જે વિચારો ચાલે છે આપણા, એ જાગ્રત મન છે. તો અજાગ્રત મન કેવું, જેને સબકોન્શિયસ માઇન્ડ કહેવામાં આવે છે? તો કે જે સબકોન્શિયસ માઇન્ડ છે એ આપણા સંસ્કારોથી બનેલું છે. સંસ્કારો કઈ રીતે બને છે? તો કે અત્યાર સુધી આપણને જે અનુભવો થયા અને એના પરથી જે આપણી સમજ ડેવલપ થઈ. બીજી વસ્તુ છે કે આપણે જેટલું અત્યાર સુધી સાંભળ્યું, વાંચ્યું, એના પરથી આપણી એક સમજ ઊભી થાય. અને એના પરથી ત્રીજી વસ્તુ ઊભી થાય છે કે ઇમેજિનેશન, કે આવું હોઈ શકે. આ 3 વસ્તુઓનું ભેગું થયેલું જે ગૂંચળું છે, અને એના પર આપણે કન્ફર્મ એવું સમજી બેઠા છે, લોક મારી દીધું છે કે આ તો આવું જ હોય, આ માણસ તો આવો જ છે, ભાઈ અગ્નિમાં હાથ લગાડીએ તો દજાય જ. આવા જે બધા સંસ્કારો બનીને આપણી અંદર જે પડેલા છે એનું જે એક ગૂંચળું છે એને કહેવાય છે સબકોન્શિયસ માઇન્ડ. તો સબકોન્શિયસ માઇન્ડ ને કોન્શિયસ માઇન્ડ આ બેમાં ડિફરન્ટ કઈ રીતે કરીશું આપણે? તો કે જ્યારે આપણે બોલતા હોઈએ છીએ, કોઈની જોડે વાત કરતા હોઈએ છીએ, કે જેવી રીતના અત્યારે હું બોલી રહ્યો છું તો મારું ડોકું આમ હલે છે, હું એવું કહીશ કે ના ભાઈ આવું ના હોય, આમ હોય. તો આ જે હાથ હલાવવાની સિસ્ટમ છે એ હું જાણી જોઈને નથી કરી શકતો, કારણ કે એ મારા અંતર્મનમાં, સબકોન્શિયસ માઇન્ડમાં અંદર એ છપાઈ ગયેલી છે. એને જ કહેવાય છે સબકોન્શિયસ માઇન્ડ. જાગ્રત માઇન્ડની અંદર જે વસ્તુ વારે ઘડીએ રિપીટેશનમાં થયા કરે અને એના પરથી કેટલીક આપણી ધારણાઓ બંધાઈ જાય અને બાંધીને આપણે એને પકડીને આપણી અંદર મૂકી રાખીએ છીએ, એને કહેવાય છે સબકોન્શિયસ માઇન્ડ. એટલે જ્યારે તમે કોઈ જાગ્રત મનની કાર્ય કરતા હો છો તો આપોઆપ એ તમારું સબકોન્શિયસ માઇન્ડ તમારા બોડીને એ રીતે બિહેવ કરાવે છે. તો મન વિશે આપણે જોયું કે કોન્શિયસ માઇન્ડ અને સબકોન્શિયસ માઇન્ડ. સબકોન્શિયસ માઇન્ડ જે છે એ આપણી અત્યાર સુધીની અનુભૂતિઓથી બનેલું એક એઝમ્પશનનું એક ગૂંચળું છે. તો આ સબકોન્શિયસ માઇન્ડને લીધે જ
પ્રાણી, મનુષ્ય બધા જ પોતપોતાના કામોમાં પ્રવૃત્ત થાય છે. એટલે કે હિંસક પ્રાણીઓનું બચ્ચું આવે છે તો એની અંદર હિંસાવૃત્તિ સ્વતઃ રીતે હોય છે. એ કઈથી આવે છે તો કે એના સબકોન્શિયસ માઇન્ડમાં પડેલી છે. મનુષ્ય હોય છે તો એની અંદર જે રીતની વૃત્તિઓ હોય છે એ કઈથી આવે છે તો કે એના સબકોન્શિયસ માઇન્ડમાં પડેલી હોય છે. શાકાહારી પ્રાણીઓના બચ્ચા આવે છે, એ લોકોને શાકાહાર જ ખાવાનું છે એવું એ લોકોના સબકોન્શિયસ માઇન્ડમાં ફિટ થઈ ગયેલું હોય છે. આમ સબકોન્શિયસ માઇન્ડ અને કોન્શિયસ માઇન્ડ જીવ માત્રને જન્મતાની સાથે મળે છે અને પછીથી જાગ્રત મનથી તમે પોતાના શરીરને ટ્રેન કરો છો કે આ કામ આ રીતે થાય અને એ વસ્તુની પ્રિન્ટ તમારા મનમાં આપો છો, જાગ્રત મનમાં, અને વારે ઘડીએ એ વસ્તુ રિપીટ થતાં એ જ વસ્તુ સબકોન્શિયસ માઇન્ડમાં જતી રહે છે. આ જ રીતે આપણું જીવન ચાલે છે. તો કોન્શિયસ માઇન્ડ, સબકોન્શિયસ માઇન્ડનું આ સૂક્ષ્મ સ્વરૂપ છે. તો સ્થૂળ સ્વરૂપ કયું? તો કે મનનું સ્થૂળ સ્વરૂપ છે એ જ તમારો આ દેહ છે. આ જે આપણું શરીર છે, અન્નમય કોષ અને પ્રાણમય કોષ, એ જ મનનું સ્થૂળ સ્વરૂપ છે. એવું કઈ રીતે કહેવાય? તો કે જે મનની અંદર ભોગવવાની ઈચ્છા થાય છે, કરવાની ઈચ્છા થાય છે, વિચારો આવે છે, એને સ્થૂળમાં એપ્લાય કોણ કરે છે? તો કે મન પ્રાણ દ્વારા આપણા આ અન્નમય કોષને હેન્ડલ કરે છે. અને અન્નમય કોષથી જે બધું આપણે ભોગવીએ છીએ એ ભોગની અનુભૂતિ પ્રાણ દ્વારા મન લે છે અને મન એને સ્ટોર કરે છે. અને આ મનરૂપી જે વસ્તુ આનંદ કરે છે એ કોણ કરે છે? તો કે એની અંદર રહેલો જીવ કરે છે. આ બધી જ આનંદની અનુભૂતિઓ જીવ અંદર બેઠો બેઠો કરે છે. કોના સપોર્ટે? તો કે મન, પ્રાણ અને આ અન્નમય કોષ દ્વારા. આમ આ મનનું કાર્ય છે, પણ આ મનથી જ આપણે આ સૃષ્ટિમાં બધી વસ્તુ ભોગવી શકીએ છીએ. પણ મનનું એક બહુ જ પહેલેથી સ્વભાવ છે કે એ હર હંમેશ સ્થૂળતા પ્રત્યે અને મટીરિયલ વસ્તુઓ વિશે આકર્ષિત થવું એ એનો સહજ નેચર છે. મન કદાપી નીચેથી ઉપર લઈ જતું નથી. તમે જો મનના સપોર્ટની અંદર પોતાનું જીવન છોડી દેશો તો એ તમને ઉપરથી નીચે જ લઈ આવશે, કદાપી નીચેથી ઉપર નહીં લઈ જાય. મનનું કામ એક પાણી જેવું છે. પાણીને તમે છોડી દો તો ઉપરથી નીચે જ આવવાનું છે, નીચેથી ઉપર નહીં જાય. તો આ મનનું મેં તમને સમજાવ્યું. હવે આગળ આપણે એ જોઈશું કે આ મન આપણને કઈ રીતે મદદરૂપ થાય છે અને આ મનની શક્તિઓ શું છે અને મનથી આપણે આપણી ઈચ્છાઓ કઈ રીતે પૂરી કરવી એના વિશે આપણે આગળ સમજીશું.